હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે ખૂબ જ જોરદાર રેસીપી બનાવવાના છે જેવી આપણે નોર્મલી નથી બનાવતા હોતા. મિત્રો, જે રાઈસ છે, ભાત છે, એ ખૂબ જ અગત્યની વસ્તુ છે, ખૂબ જ સિમ્પલ વસ્તુ છે અને આપણે એને ઘણું બધા નવા રૂપમાં ટ્રાન્સફોર્મ કરી શકીએ અને એને દરરોજના માટે ખાઈ શકીએ. આજે આપણે જે રેસીપી બનાવશું એ છે એકદમ સિમ્પલ પણ સુપર ટેસ્ટી અને હેલ્થથી ભરપૂર. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જે ખીજડીયાનો માહોલ હોય છે શિયાળાનો, ખાસ કરીને એ ખૂબ જ અદ્ભુત હોય છે. ખૂબ જ સુંદર આકાશ, સારી એવી ઠંડી અને ઉપરથી પક્ષીનો આવરો જાવરો એ ખીજડીયાના માહોલને ખૂબ જ રસપ્રદ, રોમાંચિત અને એક સુખદ જગ્યા કહી શકાય વન્ય સૃષ્ટિ માટે એવી જગ્યા બનાવે છે. તો હંમેશાની માફક આપણે ચૂલો પ્રગટાવીને આપણે રસોઈની શરૂઆત કરીશું. અને મિત્રો, સૌપ્રથમ આપણે પાણી ગરમ કરીશું જેથી કરીને આપણા જે ચોખા છે, ભાત છે, રાઈસ છે એને આપણે બાફી શકીએ. મિત્રો, આ રેસીપીમાં હું તમને જે ભાતના બે ઉપયોગ શીખડાવીશ એ ખૂબ જ જોરદાર રહેશે. એકબીજાથી કોન્ટ્રાડિક્ટ છે, એટલે કે વિરોધાભાસી કહી શકીએ. એક છે તીખા, એક છે મીઠા. પણ જે ઓવરઓલ એનો અહેસાસ અને એની મજા હશે એ તમને ખૂબ જ સારી લાગશે મારા ખ્યાલ મુજબ. કારણ કે આપણે જે વસ્તુ કાઠિયાવાડીને ખાસ કરીને પસંદ છે, ગુજરાતીને જે વસ્તુ પસંદ છે એવી વસ્તુઓ વાપરી અને આ રેસીપી આજે હું બનાવવાનો છું. તો મિત્રો, આપણું મહત્ત્વનું ઇન્ગ્રેડિયન્ટ્સ ડુંગળી. શિયાળામાં ખાસ કરીને આપણે લીલી ડુંગળીનો ભરપૂર ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે હું તમને જે રેસીપી શીખવીશ એ ડુંગળીનો મહત્તમ ઉપયોગ આપણે કહી શકીએ. ડુંગળીનો એકદમ શુદ્ધમાં શુદ્ધ ડુંગળીનું ફ્લેવર જેને કહી શકીએ એવી રેસીપી છે. અને બીજી બાજુ છે એ એકદમ મીઠાશભરી અને એકદમ ગામડાની દેશી રેસીપી છે કે જે આપણા બાપ દાદા વખતનું એક ખાણીપીણીનું એક માધ્યમ કહી શકાય, જે મેન હતું એવી વસ્તુ છે. ગોળ અને ચોખા, એમાંથી મેં કંઈક નવું લઈ આવ્યો છું, આજે તમને એ બતાડીશ. તો અત્યારે સૌપ્રથમ આપણે જે ડુંગળી છે એને પલળવા રાખી દઈએ જેથી કરીને તમામ ધૂળ છે એ નીકળી જાય અને આવી રીતે આપણે એને સાફ કરી લેશું. જો મિત્રો, ડુંગળીને જ્યારે ગારાવાળી હોય, ધૂળવાળી હોય ત્યારે એને હાથ અડાડશો તો એ ચિકાસવાળી થઈ જશે, જેથી કરીને માટી દૂર કરવી ખૂબ જ અઘરી થશે. એટલા માટે ડુંગળી હોય, લસણ હોય કે કોઈ બી લીલી વસ્તુ હોય મૂળિયાવાળી, એને તમે હાથ અડાડ્યા વગર ધોજો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તો મિત્રો, આપણે જોઈ લો બીજી શાકભાજી બી દૂધી છે અને ઘણી બધી એવી શાકભાજી હોય છે જે સારા પ્રમાણમાં અહીંયા થાય છે ખીજડીયામાં. ખાસ કરીને આ એકદમ કૂણી દૂધી છે, એક બાજુ મોટી દૂધી હતી. અને મિત્રો, બીજી બાજુ મેં તમને જે બીજી રેસીપી કીધી એના માટેનું જે મહત્ત્વનું ઇન્ગ્રીડિયન્ટ્સ છે નારિયેલ, કોકોનટ, એનો આપણે ભરપૂર ઉપયોગ કરીશું આ રેસીપીમાં. પણ જેનો ફ્લેવર હશે એને આપણે એકદમ એન્હાન્સ કરીશું. અને આ રેસીપી છે બિલકુલ સિમ્પલ હશે, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ, ગોળ, ભાત અને નારિયેલ. પણ જેનો ટેસ્ટ હશે એનો આખો એક બનાવવાની રીત છે એ તમને ખૂબ જ જોઈને મજા આવશે આપણે જે રીતે બનાવશું. તો સૌપ્રથમ મિત્રો, જે નારિયેલ હોય છે એને આપણે છોતરા ઉતારી લેશું અને તે પછી નારિયેલને આપણે ફોડી લેશું. તો આવી રીતે આપણે તમામ એના છોતરા દૂર કરી રહ્યું. તમે જુઓ હું કઈ રીતે એના છોતરા દૂર કરી રહ્યો છું. હવે એના છોતરા જ્યારે દૂર થઈ જાય તે પછી આપણે એને ફોડીશું, એટલે કે વધારીશું. અને જો આપણા મિત્રો જે ચોખા પલાળ્યા હતા, ભાત પલાળ્યા હતા, એ ખૂબ જ સારી રીતે પલળી ગયા છે, ઘણો એવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જે આનું પાણી છે વધારાનું કાઢી નાખશું અને સારી રીતે ધોઈ નાખશું. અને મિત્રો, ચોખા છે, ભાત છે એ હંમેશા થોડા ગરમ પાણીમાં નાખવા, ઠંડા પાણીમાં ન નાખી દેવા, જેથી દાણો ખીલે અને ભરપૂર રીતે એ ફૂલાઈને સારો એવો દાણો, લાંબો દાણો બને. તો બીજી તરફ મિત્રો, આપણે જે નારિયેળ હોય છે એને ફોડી લેશું, વધેરી લેશું. બે રીતે કહી શકીએ. જો ધાર્મિક રીતે હોય તો આપણે એને વધેરવાનું કહીએ છીએ, નોર્મલ રીતે હોય તો આપણે એને ફોડવાનું કહીએ છીએ. તો મિત્રો, આ જે નારિયેળ હોય એનું પાણી આપણે સૌને ખૂબ જ પસંદ હોય છે. તો એ પાણી છે હું પીવા માટે અલગ કાઢી લઈશ. એ આપણે આ રેસીપીમાં નથી વાપરવાના. આપણે માત્ર અને માત્ર જે ખોપરું નારિયેળ હોય છે એ જ વાપરવાના છે આ રેસીપી માટે. અને આ રેસીપીનું એ મહત્ત્વનું ઇન્ગ્રેડિયન્ટ હશે. હવે હું થોડું પાણીની મોજ માણી લઉં, તાજગીભર્યો અહેસાસ કે નારિયેળનું પાણી ખાસ કરીને સવારમાં ખૂબ જ એની અનેરી મજા છે. અને જે મિત્રો, જે ટોપરું હોય છે એને આપણે અલગ પાડી લેશું. તો
તો મિત્રો જોજો આને હું કઈ રીતે આનો ઉપયોગ કરું છું. ખાસ કરીને આપણે જે ઉપરની છાલ હશે એના સહિત આપણે આને ખમણી નાખશું, જેથી કરીને આનો એક ટેસ્ટ અને ટેક્સચર છે એ બે જળવાઈ રહે અને ખૂબ જ સારો સ્વાદ દે આપણી રેસીપીને. તો હું આને છાલ સાથે જ ખમણી રહ્યો છું. બીજી તરફ મિત્રો 7 થી 8 મિનિટ જ્યારે થાય ત્યારે આપણા ભાત તૈયાર થઈ જાય છે. પલાળેલા ભાત હોય હંમેશા એને ઓછી વાર લાગે છે, તો હંમેશા તમે એનો ઉપયોગ કરજો. ખૂબ જ સારી એવી ટ્રીક છે આ. તો આપણે જે આપણા ભાત હશે, તો જે આપણા ભાત છે આપણે એને નીતાળી લેશું. અને જો મિત્રો કઈ રીતે દાણો એકદમ ખીલેલો છે, એકદમ દાણો છૂટો. વધારે પાણીમાં હંમેશા બાફવા, જેથી કરીને એ દાણો ખીલે, ફૂલાય અને છૂટો રહે. બીજી બાજુ આપણે કારેલા બી છે મિત્રો. એવી ઘણી અન્ય શાકભાજીઓ છે. અંદાજિત 25 થી 30 જાતની શાકભાજીઓ અમે ઉગાડીએ છીએ અને એનો ખૂબ જ આનંદ માણીએ છીએ. દર વર્ષે આપણું ઘરનું વ્હાઈટ માખણ હોય છે, એ છે છાશમાંથી કરેલું માખણ. તો મિત્રો સૌપ્રથમ જે તવો હોય એના ઉપર હું થોડું માખણ નાખી દઈશ. અને માખણ નાખ્યા પછી મિત્રો જે આપણું ટોપરું છે, નારિયેલ છે લીલું, એને આપણે આમાં સાતડી લેશું સારી રીતે, જેથી કરીને એનો ફ્લેવર છે એ નીકળી આવે, ઉભરી આવે અને એનો ફ્લેવર છે એ છૂટો પડે અને આપણી રેસીપીમાં ખૂબ જ સારો એવો ટેસ્ટ દે. અને સારી રીતે એકદમ હળવા તાપે આપણે કન્ટિન્યુઅસલી પકાવવા રાખશું. જો તમે હું કઈ રીતે આને પકવી રહ્યો છું. આને વારંવાર આપણે પલટતા રહીશું, જેથી કરીને એ બળે નહીં અને સારી રીતે શેકાઈ જાય. જ્યારે મિત્રો એના આગળ આપણું થોડું કલર બદલી જાય ત્યારે આપણે એને સાઈડમાં લઈ લઈશું. અને બીજી બાજુ મિત્રો આપણો જે દેશી ગોળ હોય છે, એ ગોળ છે બને ત્યાં સુધી પીળો ગોળ ન લ્યો તો સારું. દેશી ગોળ આવે છે એનો ઉપયોગ કરો, તમારા માટે ફાયદાકારક રહેશે. તો આપણે માખણ અને ગોળ મિત્રો તમને કદાચ ખબર હોય કે નહીં, પણ પહેલાંના જમાનામાં, હજી ઘણી જગ્યાએ ખવાય છે, પણ પહેલાંના જમાનામાં જ્યારે ખેડૂતો વાડીએ જતા ત્યારે સવારનો એનો ભરપૂર જે નાસ્તાનો સ્ત્રોત હતો એમાં ખાસ હતું માખણ, ગોળ અને રોટલી. અથવા તો ઘણીવાર એવું બનતું કે કોઈ પ્રસંગ હોય તો એમાં આપણે ચોખા, ગોળ અને ઘી અને માખણ અને દૂધ, આટલી વસ્તુનું ખૂબ જ મહત્ત્વ રહેતું. તો આ વસ્તુ છે, આ રેસીપી છે એનાથી જ ઇન્સ્પાયર થયેલી છે અને એના જ બેઝ ઉપર હું આ રેસીપીને આજે બનાવી રહી છું તમારા સમક્ષ. આપણે એમાં માખણનો ભરપૂર ઉપયોગ કરીશું મિત્રો. આ ઘી અને માખણ હોય એનો ઉપયોગ કરવો, તમારે ડરવું નહીં. ઘણા બધા લોકો હોય છે એની ખોટી અફવાઓ બી ફેલાવે છે અને એને લઈ અને ઘણા લોકો નેગેટિવ સ્ટેટમેન્ટ બહાર પાડે છે. પણ હકીકતમાં એ એટલું નુકસાનકારક બી નથી તમે જેટલું વિચારો છો, કારણ કે એના નુકસાન નથી, પણ એ બીજી કંપનીઓ હોય છે, ઘણી કંપનીઓના માર્કેટિંગના ફાયદા છે. તો આ વસ્તુઓ છે આપણે દેશી આજે વર્ષો પહેલાં બી ખવાતી, એટલે એવું નથી કે આનું કાંઈ નુકસાન છે. જ્યારે આપણો ગોળ આવી રીતે મિત્રો બળબડિયા બોલી જાય, એટલે કે ફીણ વરી જાય, એટલે કે ઉકળી જાય, ત્યારે આપણે એમાં જે આપણું નાળિયેર છે સાતળેલું એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો આ રેસીપીમાં મેં ખાસ એ જોયું છે કે આપણા જે વડીલો હતા એની બોડી એકદમ પાતળી પણ તેમ છતાંય મજબૂત અને મોટી ઉંમર સુધી થાકે નહીં એ ટાઈપના. અને એનું મેઇન કારણ જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી ઘી, માખણ અને ગોળ એ લોકો ખૂબ જ ભરપૂર ઉપયોગ કરતા. અને એક તો હાર્ડવર્ક હતું, એને લીધે એ લોકોની બોડી એકદમ જળવાઈ રહેતી. અને ગોળ, માખણ અને ઘી છે એ તમને ખૂબ જ સારો એવો સ્ત્રોત એનર્જીનો બની રહેશે અને સાથે સાથે તમને ફેટ બર્નિંગનું બી કામ કરશે, ખાસ કરીને ઘી. તો એનો બી તમારે ભરપૂર ઉપયોગ કરવો. તો આપણે જ્યારે ગોળ અને ચોખા ભેરવીશું ત્યારે એને સારી રીતે એકદમ મિક્સ કરી લઈશું, જેથી કરીને એમાં જે તમામ ગોળ હોય એ ઓગળીને એક સમાન થઈ જાય અને એક સરખો ટેસ્ટ દે. અને મિત્રો આમાં જે કોપરેલની ખુશ્બુ હોય છે, નારિયેળની ખુશ્બુ હોય છે, ખૂબ જ જોરદાર હોય છે. એ તમે બનાવશો ત્યારે જ તમને અહેસાસ થશે. અને ગોળને જ્યારે આ રીતે તમે પકવો છો ત્યારે એની બી એક ખૂબ અલગ ખુશ્બુ આવે છે. આ રીતે આ રેસીપી બનાવજો મિત્રો, ખૂબ જ હેલ્ધી છે અને તમારા બાળકો, તમારા માટે બી આ નાસ્તામાં બી તમે બનાવી શકો છો. આનો કોઈ ખરાબ એવી ઇફેક્ટ તમારા ઉપર નહીં થાય, પણ એના બેનિફિટ ઘણા છે, કારણ કે નાસ્તો હોય એ થોડો સારો અને હેલ્ધી હોય તો આ તમારા માટે એક સારું એવું ઓપ્શન બની રહેશે. તો મિત્રો જ્યારે આપણો ગોળ ઓગળી અને તમામ એક સમાન બની જાય ત્યારે આપણે એને કાઢી લઈશું એક વાસણમાં. તમે જુઓ એકદમ કેટલો સિલ્કી દાણો દેખાઈ રહ્યો છે, કારણ કે ગોળ અને માખણ છે એનો જાદુ એમાં દેખાડી દીધો છે અને સુગંધથી અને ફ્લેવરથી ભરપૂર છે નાળિયેરની.
અને તમામ વસ્તુ જે છે આમાં ખૂબ જ હેલ્ધી છે, સ્વાસ્થ્યવર્ધક છે અને ખાસ કરીને શિયાળામાં તો તમે આનો ઉપયોગ કરજો જ. તો આપણે ઉપરથી હવે આપણી જ્યારે ડીશ તૈયાર થઈ ગઈ છે ત્યારે ઉપરથી હું તાજું થોડુંક ટોપરું આનામાં ખમણી નાખીશ, જેથી એની એક તાજગી છે એ બી જળવાઈ રહે. જોઈ લો મિત્રો, અત્યારથી મારા મોઢામાં પાણી આવી રહ્યું છે. અને જે આ રેસીપી છે ખૂબ જ સિમ્પલ છે, આમાં કાંઈ એવો કોઈ મોટા લોજિક નથી, પણ આપણી જે એકદમ જૂની રેસીપી હતી એમાં થોડું ઘણું મેં ઉમેરી અને તમારા માટે રજૂ કરી છે. બીજી તરફ મિત્રો, આપણે જે આપણું સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, ખાસ કરીને કાઠિયાવાડની શાન, આપણે ડુંગળીનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે, ડુંગળી અને લીલા લસણ હોય છે. તો અહીંયા હું તમને જે લીલી ડુંગળી હોય છે એનો ખૂબ જ ભરપૂર ઉપયોગ તમને આજે શીખડાવીશ. આપણે એના પાંદડા છે, આપણે એનો ગાંજો છે, એટલે કે જે ઉપરનો ભાગ હોય જેમાંથી ડુંગળી આપણે સૂકેલી મળે છે, એ બેનો ભરપૂર ઉપયોગ કરીશું. અને બંને ભાગને મિત્રો આપણે અત્યારથી જ અલગ કરી લઈશું, જેથી કરીને સમારવામાં આપણે મજા આવે. તો જોઈ લો, તમામ જે ઉપરના ભાગ હોય છે એને મેં અલગ કરી લીધા છે, જેને ગાંજો કહેવાય અથવા તો ગાંઠિયો બી આપણે કહી શકીએ છીએ. એને આવી રીતે હું સમારી લઈશ, એકદમ ચિપ્સ સમારી લઈશ, એને બે ભાગમાં વેચીને, જેથી કરીને આપણે એને પકાવવામાં ઇઝી રહે. કારણ કે મિત્રો આ જે છે એને આપણે ગોલ્ડન બ્રાઉન થશે ત્યાં સુધી આ ડુંગળીને આપણે પકાવવાના છીએ. તો આવી રીતે આપણે ડુંગળીને ઝીણી સમારી શકીએ છીએ બે ભાગમાં વેચીને. અને મિત્રો હવે હું થોડો તેલનો ઉપયોગ કરીશ, જેથી આપણી ડુંગળી છે એને હું એકદમ બદામી કલરની થાય, એકદમ રાતાસવાળી થાય ત્યાં સુધી આપણે એને પકવીશું, જેથી કરીને એનો બી એક ફ્લેવર છે એ બહાર આવે, ઉભરીને આવે. અને મને ખાતરી છે પૂરેપૂરી કે તમને ખૂબ જ મજા આવશે આ રેસીપીમાં. તો આ રેસીપી બી તમે ટ્રાય કરજો. અને આપણે ડુંગળીને એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી પકેવા રાખશું. અને મિત્રો બીજી તરફ આપણા જે પાંદડા છે એનો બી આ રેસીપીમાં ભરપૂર ઉપયોગ આપણે કરવાના છે. આ જે વચલો ભાગ હોય છે ખૂબ જ હાર્ડ હોય છે અને એનો એટલો ટેસ્ટ નથી હોતો, એને આપણે અલગ કાઢી લેશું. અને આપણે જે આમાં પાંદડા છે લીલા, એ જ ખાલી આપણે સમારી લેશું. તમે જો હું કઈ સાઇઝના સમારી રહ્યો છું, એક નખ જેટલી સાઇઝના સમારી રહ્યો છું, જેથી કરીને એની સાઇઝ બી સારી રહે, પાકી જાય ત્યારે બી અને ટેસ્ટ બી એનો સારો જળવાઈ રહે. મિત્રો તમામ પાંદડા છે આપણે એને કાપી લેશું. તમે પાંદડાની થોડી ક્વોન્ટિટી તમને વધારે દેખાશે અત્યારે, પણ જ્યારે પાકી જશે ત્યારે સાવ થોડાક થઈ જશે, તો એનાથી તમારે ગભરાવું નહીં. તો આવી રીતે ડુંગળીને આપણે વારંવાર પલટતા રહેશું અને એકદમ રાતાસભરી થઈ જાય. જુઓ તમે કઈ રીતે પાકી રહી છે, એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવશું, જેથી કરીને એનો ફ્લેવર છે એક ઉભરીને આવે. અને આપણી રેસીપીની આજની મેન શાન છે, હીરો છે, એ આ જ છે ડુંગળી. જો તમે એકદમ ગોલ્ડન બ્રાઉન થવા માંડી છે ત્યારે આપણે એમાં નાખીશું મીઠું, થોડી હળદર, ફરી પાછા આને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિત્રો સતત હલાવતા રહેવું અને એકદમ ધીમા તાપે પકવવું, જેથી કરીને આનો સ્વાદ છે જળવાઈ રહે. જો ડુંગળી બળી જશે તો એટલો ટેસ્ટ નહીં દે. હવે નાખીશું લાલ મરચું, કિચન કિંગ મસાલો, બંને છે આપણે ઓછી માત્રામાં નાખ્યું છે, જેથી કરીને ખાલી ફ્લેવર આવે એનો. પણ આપણે જે મેન કી ફ્લેવર છે, આમાં કી ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ ડુંગળી જ છે. લીલી ડુંગળીનો ભરપૂર ઉપયોગ છે ખાસ કરીને. તો આપણે આને આવી રીતે પકવી અને સાઈડમાં રાખી લેશું. જો આપણી ડુંગળી એકદમ તૈયાર થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન અને મસાલા અને સ્વાદથી ભરપૂર. હવે આપણે બીજી તરફ થોડું માખણ ગરમ કરીશું. એ માખણને આપણે થોડું ઓગાળી લેશું. તાપનું મિત્રો ખૂબ જ મહત્વ છે, તમે ધ્યાન રાખજો, તમારું જે વસ્તુ હોય બળી ન જાય એ ખાસ ધ્યાન રાખજો. આપણે માખણમાં નાખીશું જીરું, જેથી કરીને જીરાને આપણે સારી રીતે પકવી શકીએ અને બળે નહીં, એની બી એક ખાસ ધ્યાન રાખવાની. જો કઈ રીતે પાકી રહ્યું છે બધું એકદમ હળવા તાપે. મિત્રો રસોઈની એક ખાસિયત હોય છે કે તમે ધીમા તાપે અમુક વસ્તુ કરો ને અમુક વસ્તુ ફૂલ તાપે કરો, એ ખૂબ જ મહત્ત્વનું હોય છે. આમાં આપણે થોડું લાલ મરચું પાવડર નાખીશું, જેથી કરીને આપણી રેસીપીને એક સારો કલર મળે. અને થોડું પાકી જાય ત્યારે આપણે જે ડુંગળી છે લીલી એ નાખી દઈશું. લીલી ડુંગળીના પાંદડા છે સારા એવા પ્રમાણમાં મેં નાખ્યા છે. અંદાજિત એક નાનું બાઉલ જેટલા પાંદડા છે એટલા નાખ્યા છે મેં. આપણે થોડી વાર માટે આને પકવશું. લીલા પાંદડા હોય છે ને બહુ પકવાની જરૂર નથી હોતી, એને થોડા પકવી દો. પછી આપણે જે બીજો મસાલો હતો એ ભેરવી દઈશું આપણો ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કરી હતી. અને હવે નાખીશું આપણા ચોખા એટલે કે ભાત. અને મિત્રો હવે આને એકદમ સારી રીતે, એકદમ હળવે બહુ વ્યવસ્થિત રીતે આપણે એને મિક્સ કરીશું, જેથી કરીને તમામ મસાલો છે, તમામ જે ડુંગળીનું ફ્લેવર છે, જે કેરેમલાઇઝેશન થયું છે ડુંગળીનું, એ આમાં મિક્સ થઈ જાય. અને આપણી ડુંગળી છે એ આપણા ભાતને એક યુનિક અને ટેસ્ટી ફ્લેવર આપે.
આ મિત્રો દેખાવામાં કદાચ રેસીપી તમને સાવ સિમ્પલ લાગશે, ઇન્ગ્રીડિયન્ટ્સની રેસીપી સાવ સિમ્પલ લાગશે, પણ જ્યારે તમે આ રેસીપી એને બનાવશો મિત્રો ત્યારે તમે મહેસૂસ કરશો કે સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સને એક ખાલી અલગ સોચ, અલગ વિચારથી આપણે કઈ રીતે ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ, બદલી શકીએ છીએ. જો અત્યારથી જ કેટલી ટેસ્ટી દેખાઈ રહી છે આ રેસીપી, તો એ તમે ખાસ ધ્યાન રાખો અને એનો ઉપયોગ તમે અલગ અલગ રીતે કરો, એક્સપેરિમેન્ટ કરો, એનાથી ગભરાવવું નહીં, જેથી કરીને આપણે નવી નવી રેસીપી મળતી રહી. એકદમ સિમ્પલ છે. આપણે લીંબુ બી થોડું નાખી દઈશું, જેથી કરીને એક ડુંગળીની મીઠાશ અને લીંબુની ખટાશ અને બટર ને બધું થઈને ક્રીમીનેસ એવી ક્રિએટ કરશે અને એકદમ જોરદાર ટેસ્ટ આપણે જે આપશે એ ખૂબ જ જોરદાર રહેશે. બટરી ટેસ્ટ અને ડુંગળીનો ટેસ્ટ. તો આપણે જ્યારે આવી રીતે બધું એકદમ એક સમાન મિક્સ થઈ જાય ત્યારે આપણે એને કાઢી લેશું. જો મિત્રો કેટલી ટેસ્ટી દેખાઈ રહી છે આ રેસીપી, એકદમ સિમ્પલ છે અને મને પાકી ખાતરી છે કે તમારા વડીલો, તમને, બાળકોને ખૂબ જ આ રેસીપી ગમશે. આ રેસીપી બિલકુલ સિમ્પલ છે, કોઈ ઝાઝા મસાલા નથી, તેલ નથી અને તમામ ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ ખૂબ જ હેલ્ધી અને સારા છે. તો ચાલો મિત્રો, હું આશા કરું છું આ રેસીપી તમને ગમી છે. પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારે જો કોઈ રેસીપી જોવી હોય તો મને કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમારા માટે એ રેસીપી બનાવી શકું. અને બીજું મિત્રો એ ખાસ એ કહેવાનું છે કે ભાતને તમે કઈ અલગ રીતે બનાવો છો તમારા ઘરમાં, ખાસ કરીને એવી કોઈ રેસીપી છે કે જે તમે જ જાણતા હોય, જે તમે દુનિયા સાથે શેર કરવા માગતા હોય, તો મારે તમને એટલું જ કહેવું છે એ તમે મારી સાથે શેર કરો, હું દુનિયા સાથે શેર કરીશ, એટલે બધાને નવું કંઈક મળતું રહેશે. તો ચાલો મિત્રો, થેન્ક યુ સો મચ જોવા માટે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આવજો, બાય બાય, ટેક કેર.